હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ચટપટું અને એકદમ નવી જ રીતે ખાતા જ મોંમાં પાણી આવી જાય તેવું બટાકાનું શાકની રેસીપી. તો તેના માટે આ રીતે મેં એક મીડિયમ સાઇઝના આ રીતે બટાકા લઈ લીધા છે. તો હવે આપણે તેને બાફવા માટે આ રીતે ખુલ્લી આપણે તપેલી લેવાની છે. અને આપણે પ્રેશર કુકરમાં નથી બાફવાના. તો આ રીતે આપણે એક તપેલી લઈ અને હવે આપણે તેમાં બધા જ બટાકા છે તેને આપણે એડ કરી દઈશું. અને હવે આપણે બટાકાને બાફવા માટે તેમાં પાણી એડ કરી દઈશું. તો આપણા બટાકા ડૂબે તેટલું આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તો આ રીતે એકદમ સરસ પાણી એડ કરી અને હવે આપણે આને ઢાંકી અને આને આપણે એકદમ સરસ એવા બાફી અને તૈયાર કરી લઈશું. આપણે આને વધારે પડતા ઓવરકુક નથી કરી દેવાના. તો આ રીતે આપણે બધા જ બટાકાને બાફી અને તૈયાર કરી લીધા છે. તો હવે તેમાંથી આ રીતે બટાકો લઈ અને તેને આ રીતે ઉપરની સાલ આ રીતે ઉતારી અને આપણે બટાકાને ક્લીન કરી લેવાના છે. તો આપણા બટાકા ગરમ ગરમ હોય ત્યારે જ આપણે આને આ રીતે ક્લીન કરી અને તૈયાર કરી લેવાના છે, જેનાથી આપણી બટાકાની સાલ છે તે આસાનીથી નીકળી જશે. તો હવે આપણે બટાકા આ રીતે બધા જ બટાકાને આ રીતે ક્લીન કરી અને મેં રેડી કરી લીધા છે. તો હવે તેમાંથી આ રીતે બટાકા લઈ અને આ રીતે આપણે હાથ વડે તેને મેશ કરવાના છે. આપણે બટાકાને કટિંગ કરીને નહીં બનાવીએ, આ રીતે આપણે તેને મેશ કરી અને પછી તેનું શાક બનાવીશું. તો આ રીતે આપણે આને નવી રીતે શાક બનાવી અને આજે આપણે તૈયાર કરીશું. આ શાક આપણે બાળકોના લંચ બોક્સમાં, ડિનરમાં કે આપણે દાળ રાઈસ સાથે પણ આપણે આને બનાવી અને તૈયાર કરી શકીએ છીએ. તો આપણે એકદમ સરસ આપણે ચટપટું એવું શાક બનાવી અને રેડી કરીશું. તો આ રીતે આપણે બધા જ બટાકા છે તેને આ રીતે હાથ વડે મોટા મોટા આ રીતે મેશ કરી દેવાના છે. તો આ તેમાં બધા જ બટાકા છે તેને સરસ એવા મેશ કરી અને રેડી કરી લીધા છે. તો હવે આપણે તેમાં એકદમ સરસ નવું ફ્લેવર આપવા માટે આપણે આજે એક ચટણી બનાવી અને રેડી કરીશું. તો તેના માટે આપણે આ રીતે એક મિક્સર આ રીતે લઈ લેવાનું છે અને હવે આપણે તેમાં આ રીતે 1 ચમચી કે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને 7 થી 8 લસણની કળી એડ કરી દઈશું. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને હવે આપણે તીખાસ માટે તેમાં 2 થી 3 લીલા મરચાંને આ રીતે કટિંગ કરી અને આ રીતે મેં લઈ લીધા છે. અને હવે આપણે એકદમ સરસ તેનો ગ્રીન કલર લાવવા માટે આપણે તેમાં આ રીતે ડાળખા સહિત થોડીક આ રીતે કોથમીર એડ કરી દઈશું. તો કોથમીર આપણે એડ કરી દીધી છે. તો હવે આપણે તેમાં થોડાક મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને હવે આપણે આને ઢાંકી અને અધકચરી એવી આપણે આની ચટણી બનાવી અને રેડી કરીશું. આપણે ચટણી છે તે એકદમ ફાઇન નથી પીસવાની, આપણે આની અધકચરી એવી આપણે પેસ્ટ બનાવી અને રેડી કરવાની છે. તો આ રીતે એકદમ સરસ અધકચરી પેસ્ટ બનાવી અને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે અધકચરી આ રીતે પેસ્ટ છે તે મેં વાટી અને રેડી કરી લીધી છે. આનાથી જ આપણા શાકનો ટેસ્ટ છે તે એકદમ ચટપટો અને એકદમ નવો એવો આવશે અને આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી પણ લાગશે. તો આ રીતે આપણે ચટણી આને બનાવી અને રેડી કરી દીધી છે. તો શાક બનાવવા માટે આપણે આ રીતે એક પેન લઈ અને હવે આપણે આમાં 4 થી 5 મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ આપણે આમાં વધારે પડતું નથી લેવાનું. તો આપણે 3 થી 4 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તો હવે આપણું તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં વઘારમાં જીરું એડ કરીશું. આજે આપણે શાકને જીરાથી વઘારીશું. તો આપણે જીરું અડધી ચમચી જેટલું એડ કરી દીધું છે. અડધી ચમચી જેટલું પેલી પેસ્ટમાં અને અડધી ચમચી જેટલું આમાં, એટલે ટોટલ આપણે 1 ચમચી જેટલું જીરું લઈ લીધું છે. તો જીરું આપણું એકદમ સરસ સતરાઈ જાય એટલે આપણે તેમાં થોડી હિંગ એડ કરી દઈશું. તો હિંગ એડ કરી દીધી પછી આપણે તેમાં થોડાક મીઠા લીમડાના પાન એડ કરી દીધા છે અને હવે આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે તે આપણે તેમાં એડ કરી દઈશું. અને હા, આપણે જ્યારે શાકનો વઘાર કરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. આપણે હાઈ ગેસની ફ્લેમ પર આપણે આ શાકને નથી બનાવવાનું. તો આ રીતે આપણે સરસ એવી પેસ્ટને સરસ આપણે મિક્સ કરી અને 1 મિનિટ જેવું આપણે આને કૂક થવા દઈશું. આપણે આને વધારે પડતું કૂક કરી દઈશું તો જે આ મરચાં અને કોથમીર છે તે બળી જશે. એટલે માટે આપણે આને ધીમા ગેસે જ આપણે આ શાકને બનાવી અને રેડી કરી દેવાનું છે. તો આપણા મરચાં અને થોડું આ રીતે સતરાઈ જાય એટલે આપણે તેમાં એક મીડિયમ સાઇઝનું મેં એક ટમેટુંને આ રીતે કટિંગ કરી અને લઈ લીધું છે. તો ટમેટું આપણે આમાં એડ કરી દઈશું. તો આ રીતે એક ટામેટું એડ કરી અને હવે આપણે આ બધી જ વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી દઈશું અને આપણા ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાના છે. તો એકદમ સરસ બધી વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરી દીધી છે. તમે જોઈ શકો છો તો બધી વસ્તુ સરસ એવી મિક્સ થઈ ગઈ છે. તો ટામેટાં થોડા સોફ્ટ થઈ જાય એટલે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મેં અહીંયા 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. તો હવે આપણે સરસ એવું મીઠાને પણ એડ કરી દઈશું. તો હવે મિક્સ કરી દીધું છે બધી વસ્તુ અને આપણે જ્યારે ટમેટાં એડ કરીએ ત્યારે આપણે તેમાં મીઠું એડ કરીએ તો તે ફટફટ આપણા ટામેટાં છે તે ઝટપટ એવા કૂક થઈ અને રેડી થઈ જાય છે. તો હવે આપણે આ રીતે ટમેટાને એકદમ સરસ મેશ કરતા જઈ અને એકદમ સરસ એવા સોફ્ટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ટામેટાં આપણા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં અડધી ચમચી કે 1 ચમચી જેટલો આપણે તેમાં આ રીતે ધાણા જીરુંનો પાવડર એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું ગરમ મસાલા પાવડર અને હવે આપણે તેમાં
2 ચપટી જેટલી આ રીતે હળદર એડ કરીશું. આપણે વધારે હળદરની જરૂર નથી. અને હવે એકદમ ચટપટું ફ્લેવર માટે આપણે તેમાં અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. ચાટ મસાલો એડ કરવાથી આપણા શાકનો એકદમ ચટપટો એવો ટેસ્ટ આવશે એટલા માટે. અને હવે આપણે આ બધા જ મસાલાને આપણે પેસ્ટ સાથે એકદમ સરસ એવી મિક્સ કરી દઈશું. અને મસાલાને આપણે 1 મિનિટ માટે કૂક કરી લઈશું. આપણે વધારે આને ઓવર કૂક નથી કરવાનું. અને હવે આપણે તેમાં આ રીતે અડધા કપ જેટલા મેં કોથમીરના આ રીતે પાન છે તેને કટ કરી અને લઈ લીધા છે તે આપણે એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં જે બાફીને રાખ્યા છે બટાકા મેશ કરીને તે બધા જ બટાકા આપણે આમાં એડ કરી દઈશું. તો આ રીતે બધા જ બટાકા મેં તેમાં એડ કરી દીધા છે. તો હવે આપણે આ રીતે ચમચાની મદદથી આપણે તેને હળવા હાથે આને મિક્સ કરવાનું છે. તો આપણે વધારે તે હળવા હાથે જ આપણે આને મિક્સ કરીશું, નહીં તો આપણા જે બટાકા છે તે એકદમ મેશ થઈ અને એકદમ સૂંદો થઈ જશે એટલા માટે. તો આ રીતે હળવા હાથે આપણે એકદમ સરસ તેને મિક્સ કરી અને આ રીતે આપણે સરસ એવું કલર આવી ગયો છે. તો આ રીતે બધા જ બટાકા એકદમ સરસ એવા મિક્સ થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો કે તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે અને તે દેખાવમાં પણ એકદમ ચટપટું અને એકદમ મજેદાર એવું આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. આ શાક તમે બાળકોના લંચ બોક્સમાં તમે બનાવી અને આપી શકો છો. તો આ રીતે આપણે એકદમ સરસ ચટપટું નવા ફ્લેવર સાથે આ જે આપણે બટાકાનું શાક છે તે બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરી દઈશું. તો હવે આપણે આને સર્વ કરી દઈએ. તો હવે આપણે આ શાક છે તો તમે એમ દાલ રાઈસ સાથે પણ ખાઈ શકો છો કે રોટલી, પરાઠા કે ભાખરી સાથે પણ તમે ખાઈ શકો છો. તો આ રીતે આપણે એકદમ નવી રીતે ચટપટું એવું બટાકાનું શાક છે તે બની અને તૈયાર થઈ ગયું છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકદમ નવી રીતે ચટપટું અને એકદમ યુનિક એવું બટાકાનું નવી રીતે શાક બની અને તૈયાર છે. તો દોસ્તો તૈયાર છે આપણું બટાકાનું એકદમ નવું જ શાક.